કહ્યું કે ટાઢ છે શોધી રહ્યો છું તાપણું. આવી શિયાળાની જ્યારે સાંજે ઢળતી સાંજે મુશાયરો હોય એટલે ઘણા લોકો સ્વેટર શાલ એ બધા હથિયારો સાથે સજ્જ થઈને આવ્યા હોય તો હાથને છૂટા મૂકી અને તાળીઓ પાડવામાં ઓડિયન્સને થોડી તકલીફ પડતી હોય છે. પણ હવે મારે તમારી સામે જે કવિને રજૂ કરવાના છે એની એક એક રચના, એનો એક એક શેર જો તમારી આ સ્થિતિમાં પણ તમને તાળીઓ પાડવા અને દાદ આપવા મજબૂર ન કરી દે તો પણ હું મારું સંચાલન ચાલુ જ રાખીશ. પણ એક સંચાલક તરીકે ખાતરીપૂર્વક એ કહી શકું કે આ કવિના પ્રત્યેક શેર સીધા તમારા મન સુધી પહોંચશે અને દાદ આપવા ઉપર તમને મજબૂર કરશે. એવા એના માત્ર 2 શેર તમારી સામે રજૂ કરી અને એ કવિને એને કાવ્ય પાઠ માટે ઇજન આપીશ. રેતમાં તરવા જવાની જીદમાં, રેતમાં તરવા જવાની જીદમાં, તરફડ્યા જળ ત્યાગવાની જીદમાં. રેતમાં તરવા જવાની જીદમાં, તરફડ્યા જળ ત્યાગવાની જીદમાં. ને જાતથી નારાજ કેવા થઈ ગયા, જાતથી નારાજ કેવા થઈ ગયા, સૌને રાજી રાખવાની જીદમાં. કવિ શ્રી મિલિંદ ગઢવીને વિનંતી કરું કે આવો અને શ્રોતાઓને તમારી આગવી શૈલીમાં રસ તરબોળ કરો. મિલિંદ ગઢવી. નમસ્કાર. ખૂબ મજાથી તમે લોકો સાંભળી રહ્યા છો એનો આનંદ છે. ઘણા બધા પરિચિત ચહેરાઓ સામે છે. થોડોક મૂડ બની જાય મારે થોડીક એક વાતથી શરૂઆત કરવી છે. ભાઈએ કહ્યું તેમ શબ્દ અને સુર બંનેની બેઠક આજે છે એટલે અમે બોલી રહીએ પછી કંઈક ગવાવાનું પણ છે. એટલે પહેલો શેર ભરતભાઈ આપકી નજર કર રહા હું. શાદ કે એક કહાણી હું કહેવાનો, એક કહાણી એ કહેશે. એક કહાણી હું કહેવાનો, એક કહાણી એ કહેશે. વાદળ વાદળ હું કહેવાનો, પાણી પાણી એ કહેશે. એક કહાણી હું કહેવાનો, એક કહાણી એ કહેશે. વાદળ વાદળ હું કહેવાનો, પાણી પાણી એ કહેશે. ને ચોક્કસ અવધિમાં કહેવું એ કંઈ બચ્ચાના ખેલ નથી. ચોક્કસ અવધિમાં કહેવું એ કંઈ બચ્ચાના ખેલ નથી. ખેંચી તાણી હું કહેવાનો, જોખી જાણી એ કહેશે. ચોક્કસ અવધિમાં કહેવું એ કંઈ બચ્ચાના ખેલ નથી. ખેંચી તાણી હું કહેવાનો, જોખી જાણી એ કહેશે. ને આ શેર આમ તો સંચાલકનો શેર છે એટલે ભાર્ગવભાઈ વતી આ શેર કે અમને થોડી સુવિધા રહે ને તમને થોડો ચેન્જ મળે. અમને થોડી સુવિધા રહે ને તમને થોડો ચેન્જ મળે. વચ્ચે વચ્ચે હું કહેવાનો ને સરવાણી એ કહેશે. ને ક્યાંક વળી મનમેળની વાતો તો ક્યાંક પડ્યા છે મતભેદો. ક્યાંક વળી મનમેળની વાતો, ક્યાંક પડ્યા છે મતભેદો. અંગત અંગત હું કહેવાનો, જાણી માણી એ કહેશે. અને છેલ્લો શેર, વાત કવિતાની થઈ રહી છે તો જીવતરની એક એક હકીકત સરખે ભાગે વહેંચી છે. જીવતરની એક એક હકીકત સરખે ભાગે વહેંચી છે. દેશવટાની હું કહેવાનો, કાળા પાણી એ કહેશે. જીવતરની એક એક હકીકત સરખે ભાગે વહેંચી છે. દેશવટાની હું કહેવાનો, કાળા પાણી એ કહેશે. એક કહાણી હું કહેવાનો, એક કહાણી એ કહેશે. વાદળ વાદળ હું કહેવાનો, પાણી પાણી. બીજી એક ગઝલ એ ધાર્યા કરતા વહેલી થઈ ગઈ. અશોકભાઈ એક છોટી બેર કી ગઝલ સુના. કુમારભાઈ, ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. ને મેં હસવાનું શીખી લીધું, દુનિયાને મુશ્કેલી થઈ ગઈ. ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. મેં હસવાનું શીખી લીધું,
દુનિયાને મુશ્કેલી થઈ ગઈ ને ઘેટા પાછળ ઘેટા ચાલ્યા, ઘેટા પાછળ ઘેટા ચાલ્યા. આ સમજણ સામે રેલી થઈ ગઈ. ઘેટા પાછળ ઘેટા ચાલ્યા, સમજણ સામે રેલી થઈ ગઈ ને બે ફળિયાએ પ્રેમ કર્યો તો, બે ફળિયાએ પ્રેમ કર્યો તો, બે ફળિયાએ પ્રેમ કર્યો તો વંડીમાંથી ડેલી થઈ ગઈ. બે ફળિયાએ પ્રેમ કર્યો તો, બે ફળિયાએ પ્રેમ કર્યો તો વંડીમાંથી ડેલી થઈ ગઈ ને દર્પણમાં એવું શું જોયું, દર્પણમાં એવું શું જોયું કે જમકુ ડોશી ઘેલી થઈ ગઈ. દર્પણમાં એવું શું જોયું કે જમકુ ડોશી ઘેલી થઈ ગઈ, ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. એક મુક્તક મને વચ્ચે યાદ આવ્યું, એમણે વાત કરતા હતો કે આકાશ મારી પહોંચ વિશે ભાનમાં રહે. આકાશ, આકાશ મારી પહોંચ વિશે ભાનમાં રહે, કહેજો આ વાત એને સતત ધ્યાનમાં રહે. આકાશ મારી પહોંચ વિશે ભાનમાં રહે, કહેજો આ વાત એને સતત ધ્યાનમાં રહે. ને કાપો ને ઢળી પડીએ એ માથા નહીં અમે, કાપો ને ઢળી પડીએ એ માથા નહીં અમે, તલવારને કહી દો જરા મ્યાનમાં રહે. કાપો ને ઢળી પડીએ એ માથા નહીં અમે, તલવારને કહી દો જરા. પણ વાઇઝ ને, વાઇઝ એટલે પેલો ધર્મોપદેશક, આમ તો ઈશ્વરની પૂજામાં જે રત રહેતો હોય, વાઇઝ ને તારી આંખ ઝલકભર બતાવીએ, વાઇઝ ને તારી આંખ ઝલકભર બતાવીએ, ભટકેલ ને ખુદાનું ખરું ઘર બતાવીએ. વાઇઝ ને તારી આંખ ઝલકભર બતાવીએ, વાઇઝ ને તારી આંખ ઝલકભર બતાવીએ, ભટકેલ ને ખુદાનું ખરું ઘર બતાવીએ. ને ખાબોચિયામાં નાવ તરાવીને ખુશ થનાર, ખાબોચિયામાં, ખાબોચિયામાં નાવ તરાવીને ખુશ થનાર, તું આવ તને સહેજ સમંદર બતાવીએ. ખાબોચિયામાં નાવ તરાવીને ખુશ થનાર, તું આવ તને સહેજ સમંદર બતાવીએ. અને હવે શેરમાં એક પંડિત શબ્દ આવે છે. આમ તો ગુજરાતી ગઝલમાં વિવેચકો માટે પંડિત વપરાતું રહ્યું છે. મારે બહુ વધુ ખોલવું નથી, પણ મને લાગે છે કે વાત ત્યાં પહોંચી જશે જ્યાંથી મેં કહી છે. એટલે તું આવ તને સહેજ સમંદર બતાવીએ. ને પંડિત બિચારો ક્યારનો ઊભો છે ડેલીએ. સંજુભાઈ, પંડિત, પંડિત બિચારો ક્યારનો ઊભો છે ડેલીએ, મેડી ઉપર ચડે તો કબૂતર બતાવીએ. પંડિત બિચારો ક્યારનો, પંડિત બિચારો ક્યારનો ઊભો છે ડેલીએ, મેડી ઉપર ચડે તો કબૂતર બતાવીએ. ને કરતા રહ્યા છે આપણી નોટોમાં ચૂંકે ચા. આપણી નોટબુક્સમાં આમ તો ગોળ મોટું મીંડું કરતા, એવું યાદ છે મને, અક્ષર સુધારો એમ. તો કરતા રહ્યા છે, કરતા રહ્યા છે આપણી નોટોમાં ચૂંકે ચા, એ માસ્તરોને એમના અક્ષર બતાવીએ. કરતા રહ્યા છે આપણી નોટોમાં ચૂંકે ચા, કરતા રહ્યા છે આપણી નોટોમાં ચૂંકે ચા. અહીંયા માસ્તરો હોય તો માફ કરશો, પણ કરતા રહ્યા છે આપણી નોટોમાં ચૂંકે ચા, એ માસ્તરોને એમના અક્ષર બતાવીએ. અને મેં કહ્યું તેમ વાત કવિતાની થઈ રહી છે, તો શ્રદ્ધા તને ન હોય તો સાબિત નહીં કરું. શ્રદ્ધા તને ન હોય, શ્રદ્ધા તને ન હોય તો સાબિત નહીં કરું. છાતી ચીરીને ક્યાં સુધી ઈશ્વર બતાવીએ. શ્રદ્ધા તને ન હોય તો સાબિત નહીં કરું, શ્રદ્ધા તને ન હોય તો સાબિત નહીં કરું. છાતી ચીરીને ક્યાં સુધી ઈશ્વર બતાવીએ. પંડિત બિચારો ક્યારનો ઊભો છે ડેલીએ, મેળી ઉપર ચડે તો એક બે ઉર્દુના રંગ મારે સંભળાવવા છે ભાર્ગવભાઈ, કે જિંદગી
चंद सवालों के सिवा कुछ भी नहीं। जिंदगी जिंदगी चंद सवालों के सिवा कुछ भी नहीं, तेरे उलझे हुए बालों के सिवा कुछ भी नहीं। जिंदगी चंद सवालों के सिवा कुछ भी नहीं, तेरे उलझे हुए बालों के सिवा कुछ भी नहीं। और ये मोहब्बत के फसाने, ये खुदाओं के शहर, ये मोहब्बत के फसाने, ये मोहब्बत के फसाने, ये खुदाओं के शहर किसी शायर के ख्यालों के सिवा कुछ भी नहीं। ये मोहब्बत के फसाने, ये खुदाओं के शहर किसी शायर के ख्यालों के सिवा कुछ भी नहीं। और एक मुद्दत से यहां नींद किसे आई है? एक मुद्दत से यहां नींद किसे आई है? एक मुद्दत से उजालों के सिवा कुछ भी नहीं। एक मुद्दत से यहां नींद किसे आई है? एक मुद्दत से उजालों के सिवा कुछ भी नहीं। और हमको जिस नाम से तू चाहे पुकारा करना, हमको जिस नाम से तू चाहे, जिस नाम से तू चाहे पुकारा करना। हम तेरे चाहने वालों के सिवा कुछ भी नहीं। हमको जिस नाम से तू चाहे पुकारा करना, हम तेरे चाहने वालों के सिवा कुछ भी नहीं। और आपने जिनको बहुत सर पे चढ़ा रखा है, आपने जिनको, मैं कहूं तेम बात ત્યાં પહોંચી જશે જ્યાંથી કહી છે, आपने जिनको बहुत सर पे चढ़ा रखा है, बेवकूफों या दलालों के सिवा कुछ भी नहीं। आपने जिनको बहुत सर पे चढ़ा रखा है, बेवकूफों या दलालों के सिवा कुछ भी नहीं। एक छेल्ली गजलना थोड़ा शेर कि नौकर हटा दिए कभी अफसर हटा दिए, नौकर हटा दिए कभी अफसर हटा दिए, हमने पुरानी सोच के दफ्तर हटा दिए। नौकर हटा दिए कभी अफसर हटा दिए, हमने पुरानी सोच के दफ्तर हटा दिए। और सारे सितारे तोड़कर आंसू बना लिए, सारे सितारे तोड़कर आंसू बना लिए। इन मजनुओं ने रात के जेवर हटा दिए। सारे सितारे तोड़कर आंसू बना लिए, इन मजनुओं ने रात के जेवर हटा दिए। और दिन रात छत पे नाचते थे कूद कूद कर, दिन रात छत पे नाचते थे कूद कूद कर। दिल से तेरे ख्याल के बंदर हटा दिए। दिन रात छत पे नाचते थे कूद कूद कर, दिल से तेरे ख्याल के बंदर हटा दिए। और हमने तमाम शहर को खुददार कर दिया। हमने तमाम शहर को खुददार कर दिया। झुकते थे सर जहां जहां वो दर हटा दिए। हमने तमाम शहर को खुददार कर दिया, हमने तमाम शहर को खुददार कर दिया। झुकते थे सर जहां जहां वो दर हटा दिए। ने आखिरी शेर है कि झगड़ा ही खत्म हो गया मौसम से जिस्म का, झगड़ा ही खत्म हो गया मौसम से जिस्म का। कल रात म्यूनिसिपालिटी ने घर हटा दिए। झगड़ा ही खत्म हो गया मौसम से जिस्म का, झगड़ा ही खत्म हो गया मौसम से जिस्म का। कल रात म्यूनिसिपालिटी ने घर हटा दिए। सारे सितारे तोड़कर आंसू बना लिए, इन मजनुओं ने रात के जेवर हटा दिए। आभार। जो મિલિંદભાઈ, એક મિલિંદની સક્સેસની વાત મેં મારા એમને રજૂ કરતા પહેલા જ કરી, પણ જો મારા સંચાલનને મેં શરતમાં મૂકી દીધી હોત તો પણ હું જીતી જ ગયો હોત. મિલિંદ, ફરીથી એકવાર. એક છેલ્લી રચના વાંચું, આપણે બીજા કવિઓને પણ સાંભળવાના છે. અને પણ એક ગઝલના બે શેર ને પછી એક ગઝલના બે ત્રણ શેર વાંચું છું कि रोजाना सूरज के डर में रहते हैं, रोजाना सूरज के डर में रहते हैं, बड़े लोग हैं बर्फ के घर में रहते हैं। रोजाना सूरज के डर में रहते हैं, बड़े लोग हैं बर्फ के घर में रहते हैं। और मैं कुएं में फेंक आया जो सन्नाटे, मैं कुएं में फेंक आया जो सन्नाटे,
वो इन कबूतरों के पर में रहते हैं। मैं कुएं में फेंक आया जो सन्नाटे, वो इन कबूतरों के पर में रहते हैं, और मैंने छोड़ दिया तो खींचे आते हैं। मैंने छोड़ दिया तो खींचे आते हैं। दुनिया वाले किस चक्कर में रहते हैं? मैंने छोड़ दिया तो खींचे आते हैं। दुनिया वाले किस चक्कर में रहते हैं? છેલ્લા 2-3 શેરથી પૂરું કરું છું કે खुदा से और एक बाजी गंवाकर लौट आया हूं। खुदा से और एक बाजी गंवाकर लौट आया हूं, मैं अपने आखिरी पत्ते बिछाकर लौट आया हूं। खुदा से और एक बाजी गंवाकर लौट आया हूं, मैं अपने आखिरी पत्ते बिछाकर लौट आया हूं। अब उसके हाथ में है, छोड़ दे या मार दे मुझको। अब उसके हाथ में है, छोड़ दे या मार दे मुझको। मैं उसके हाथ में खंजर थमाकर लौट आया हूं। अब उसके हाथ में है, छोड़ दे या मार दे मुझको। मैं उसके हाथ में खंजर थमाकर लौट आया हूं, वगरना रास्ते में लूट लेते वक्त के डाकू। वगरना रास्ते में लूट लेते वक्त के डाकू। बड़ी मुश्किल से यादों को छुपा कर लौट आया हूं। वगरना रास्ते में लूट लेते वक्त के डाकू। बड़ी मुश्किल से यादों को छुपाकर लौट आया हूं। जो बंटवारा हुआ उसने उजालों की जमी रख ली। जो बंटवारा हुआ उसने उजालों की जमी रख ली। मैं अपने चांद के कस्बे उठाकर लौट आया हूं। जो बंटवारा हुआ उसने उजालों की जमी रख ली। मैं अपने चांद के કસબે ઉઠાકર લौट आया हूं। ના છેલ્લો શેર તમને બધાને તમારી પાસે તમારા હૃદયમાં મૂકીને જાઉં છું। जो बंटवारा हुआ उसने उजालों की जमी रख ली। मैं अपने चांद के कस्बे उठाकर लौट आया हूं। सुना है कि वहां खामोशियों की बाढ़ आई है। सुना है कि वहां खामोशियों की बाढ़ आई है, जहां कल रात में गजलें सुनाकर लौट आया हूं। ખામોશીઓની બાઢ આવશે કે આવતીકાલ સુધી આ દાદ અને આ મિલિંદનો અવાજ અહીં આ ધરામાં પડઘાયા કરશે, એ આપણે જોવાનું છે।